ચોમાસુ પાકનું ઉત્પાદન આ વર્ષે ઓછું થયું હોવા છતાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. લાભ પાછું મેં માર્કેટ યાર્ડ તો ખુલી ગયું, પરંતુ ખેડૂતોના ચહેરા પર ખુશીની જગ્યાએ નિરાશા જોવા મળી છે. શા માટે આવો જાણીએ. લાભપાંચમના શુભ મુહૂર્તમાં માર્કેટ ખુલ્યા. મગફળી, કપાસ, સોયાબીન જેવા પાકનું વેચાણ શરૂ થયું, પરંતુ ભાવે ખેડૂતોને માર્યા છે. એક તો ચોમાસામાં પાક નુકસાનીના કારણે ઓછું ઉત્પાદન થયું અને હવે માર્કેટમાં પાકના ભાવ નથી મળી રહ્યા. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં મગફળી અને સોયાબીનની આવક થઈ, પરંતુ ખાડે બેસી ગયેલા ભાવે ખેડૂતોને માર્યા છે. રાજકોટના બેડી માર્કેટમાં મગફળીના 20 કિલોના ભાવ 1,000 થી 1,250 બોલાયા, જયારે સોયાબીનના ભાવ 700 થી 850 સુધી બોલાયા અને કપાસના ભાવ 1,200 થી 1,500 ની વચ્ચે જોવા મળ્યા. સરકારે મગફળીના ટેકાના ભાવ 1,350 જાહેર કર્યા છે, જેના કરતા માર્કેટમાં ખેડૂતોને 100 થી 300 રૂપિયા ઓછા મળી રહ્યા છે. પરંતુ ખેડૂતોને માર્કેટમાં ટેકાના ભાવ કરતા પણ ઓછા ભાવ મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં નિરાશા જોવા મળી. 1,100 લગી આવે છે, નબળી હોય તો 800 માં જાય છે, 1,000 માં જાય છે. આજે મોટા પ્રમાણમાં આવી છે મગફળી. હા, આજે બહુ પાંચમ હેથી બહુ ગીરદી થઈ ગઈ છે. મગફળી વધારે આવી, આવક વધારે થાય. ખુલ્લી બજારમાં જ વેચી નાખશો? હવે ખુલ્લી બજારમાં જ વેચવી પડે, શું કરવું? તો હવે ટેકાનો ભાવ સરકારે જાહેર કર્યો, ટેકાના ભાવમાં બધી ન જઈએ કે ને, આમાં લેતા હોય નિયમ પ્રમાણે લઈએ, બાકી બધી તો ટેકામાં ન જાય. કેટલો છે એનો ભાવ અંદાજિત? અંદાજે 1,350 છે સરકારી નો ભાવ. 200 રૂપિયા ની નુકસાની, 200 રૂપિયા ની નુકસાની આવે, પણ હવે 1,100 ટેકાનો ભાવ સરકાર જાહેર કર્યો, તો હું એમાં હું વાંધો પડે કઈ ટેકામાં? ટેકામાં પૈસાની જરૂર આવે એટલે અમને આખો પડે. ટેકામાં 2 મહિને પૈસા આવે, 2 મહિને પૈસા આવે, 2 મહિને જ આવે ને. અત્યારે કેવું લાગે છે? ખુલ્લા બજારમાં વેચી દે, તાત્કાલિક પૈસા મળી જાય બધું? હા, મળી જાય ને. સૌથી મહત્વની વાત તો એ છે કે હાલના સમયમાં માર્કેટમાં સિંગતેલના ભાવ આસમાની છે, જેમાં રિફાઇન્ડ સિંગતેલના ભાવ 2,700 થી 3,000 સુધી છે અને કાચી ઘાણીના સિંગતેલના ભાવ 3,200 થી 3,500 રૂપિયા છે. તેમ છતાં બજારમાં ખેડૂતોને મગફળીના પૂરતા ભાવ મળી રહ્યા નથી, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. જો કે આગામી મગફળીના ભાવ ટેકાના ભાવ આસપાસ પહોંચી જવાની માર્કેટ યાર્ડના ચેરમેને આશા વ્યક્ત કરી છે. આજે મગફળીની સૌપ્રથમ હરાજી ના મુહૂર્તમાં મગફળીનો ભાવ 1,250 રૂપિયા જેટલો આવ્યો છે, જે ટેકાના ભાવથી 100 રૂપિયા જેટલો ઓછો છે. પરંતુ અત્યારે ભેજવાળી અને થોડીક નવી મગફળી હોય એટલે ભાવમાં થોડુંક વેરિએશન રહેતું હોય, પણ આવનારા સમયમાં સૌરાષ્ટ્રના બધા યાર્ડોમાં ખુલ્લા બજારમાં મગફળીના ભાવ ટેકાના ભાવની નજીક પહોંચી જશે એવી અપેક્ષા છે. ખેડૂતો નાખુશ હોવા પાછળનું કારણ વરસાદ પણ છે. એક તો વરસાદના કારણે ઉત્પાદન પર અસર પડી, ઉત્પાદન ઓછું હોવા છતાં પૂરતા ભાવ નથી મળતા. મગફળી થોડી નબળી હોય તો ટેકાના ભાવે સરકાર ખરીદતી નથી અને જે મગફળી ખરીદે છે તે પણ મર્યાદિત પ્રમાણમાં ખરીદે છે. આમ ખેડૂતોને દરેક જગ્યાએથી માર જ પડી રહ્યો છે. ખેડૂત આપણો અન્નદાતા છે, આપણી તમામ જીવન જરૂરી વસ્તુઓ પૂરી પાડે છે. ઠંડી, ગરમી અને વરસાદમાં પણ તે મહેનત કરતો રહે છે, પરંતુ અંતે તેને નિરાશા જ હાથ લાગે છે. ક્યારેક કુદરત તરફથી માર પડે છે તો ક્યારેક ઓછા ભાવનો માર પડે છે. આમ હંમેશા ખેડૂતો પીસાતા જ રહે છે. તેવામાં સરકાર ખેડૂતોના હિતમાં કોઈ યોગ્ય પગલાં ભરે તેવી ખેડૂતોની માંગ છે. સિંગતેલના ભાવ તો સતત વધે છે, તો મગફળીના ભાવ કેમ નથી મળતા તે સૌથી મોટો સવાલ છે. ત્રિનેત્રમાલીએ વિરામ બાદ આપને બતાવીશું કે ચોમાસું ગયું, શિયાળો બેસી ગયો, ખેડૂતોનો કેવો હાલ છે.